हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा परेशा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम माता जी। हरे कृष्णा सर्व हरि भक्तों ने મારા આદરપૂર્ણ વંદન અને દંડવત પ્રણામ। આજના સવારના શ્રીમદ ભાગવતમ નો ક્લાસ રાધા ગોવિંદ ટેમ્પલ કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે, તેમાં આપનું હું હાર્દિક સ્વાગત કરું છું। અને हरे कृष्ण प्रभु जी હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ। दंडवत। અને શ્રી હિઝ ગ્રેસ શ્રી રામાનિસા દાસ પ્રભુજી આપ સૌને ભાવભીનું આમંત્રણ આપેલું છે। દરરોજની જેમ આપણે પહેલા પ્રાર્થના કરીશું, ત્યારબાદ ગ્લોરિફિકેશન ઓફ ધી શ્રીમદ ભાગવતમ બે ચાર શ્લોકો બોલાવીને, આ શ્લોકો બોલાવવાથી એક વાઇબ્રેશન્સ આપણા ઘર અને જ્યાં આગળ બોલાવીએ ત્યાં થાય છે, અને તેથી એક પવિત્રતા આપણી આજુબાજુ ફરતી થઈ જાય છે। અને ત્યાર પછી આપણે શ્લોક નંબર 7 લઈશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललितां श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे हरे, कृष्ण हरे हरे हरे, राम हरे हरे राम, हरे राम राम, राम हरे हरे हरे। હરે કૃષ્ણ દંડવત પ્રણામ। હવે હું રિક્વેસ્ટ કરીશ કે આપ મારા પછી બોલાવજો સાથે। ઓમ નમો ભગવતે વાસુદેવાય।
ओम नमो ओम नमो भगवते वासुदेवाय। देवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातराजुहाव। यं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहाकातराजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रे तन्मयतया सर्वोऽभिनेदुं सर्वभूतहृदयं यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिथितीर्षतां तमोन्दम्। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितां तमोन्दम्। संसारिणामकरुणयाः पुराणगुह्यम् तं व्याससुनुमुपयामि गुरुमुनीनाम्। संसारिणां पुराणगुह्यं नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी सरस्वती व्यासं जयमुदीरये। शृणतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः। हृदयन्तस्तो यभद्राणि विदुनोति सुरस्तताम्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्ठिकी। हरे कृष्णा टू एवरीवन। कीर्तिमान सचिपुत्र प्रभुजी આજના જપા વોરિયર્સ વિશે કહો। હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ। નૈના નડિયાદરા માતાજી, શ્રી ભાવસાર માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરણમય કેશવી માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, અમૃતનાથ કૃષ્ણ પ્રભુજી, મોનાંધારિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, વ્રજરાની પિતા માતાજી,
જગન માતા જયશ્રી માતાજી, જયશ્રી બા પરમાર માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, કુલવતી સુદેવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, લલિતકુમાર વેદ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, વિશાલ આહિર પ્રભુજી, જીગીસા પટેલ માતાજી, મિનલ ઠક્કર માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, મોહનસિંહ પ્રભુજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિ કોમલ ગોર માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, દયાન્વિતા હરિણી માતાજી, ને નૈના જાડેજા માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, હેતલ વસિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કૃષ્ણ કૃપાલય દાસ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી અને હેમલતા સોરઠિયા માતાજી. ટોટલ 45 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી ગુડ. આ સૌ વીરલા હરિભક્તો જે સવારના પહોરમાં વહેલા ઉઠી અને મંત્ર જાપ માટે આટલો પરિશ્રમ અને એટલી શ્રદ્ધાથી કામ કરે છે તે સૌને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રભુને અભ્યર્થના અને પ્રાર્થના કે આપ સૌને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય. કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, તમારી સુંદર સેવા બદલ ઘણો આભાર. આજે આપણે શ્રીમદ ભાગવતમના સ્કંદ બીજો વિસર્ગ અધ્યાય 6 પુરુષ સૂક્ત ની પુષ્ટિ વિશે વાત કરીશું. વિક્રમો બુભુર્વઃ સ્વસ્ય ક્ષેમસ્ય શરણસ્ય ચ. શબ્દો ઘણા જ સહેલા અને વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે. સર્વ કામ વરસ્યાપી હરિશ્ચરણ આસ્પદમ. એટલે આજે મને થયું કે હું તમને સ્પૂન ફીડિંગ કરું એના કરતા આપણા માતાજીઓને કહું કે તેઓ મને આ મીટરમાં ગાઈને બતાવે અને માતાજીથી આજે શરૂઆત કરીએ આપણે. હરે કૃષ્ણ માતાજી. મારો અનંત વિશ્વાસ છે કે તમારો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. વિક્રમો ભૂર્ભુવઃ સ્વસ્ય ક્ષેમસ્ય શરણસ્ય ચ. સર્વે કામ વરસ્યાપી હરેશરણ આસ્પદમ. થેન્ક યુ વેરી મચ વ્રજરાણી વિનિતા દેવી દાસીજી. ગો અહેડ માતાજી. આપણે માતાજી ને આજે પહેલો ચાન્સ. વિક્રમો ભૂર્ભુવઃ સ્વસ્ય સેમસ્ય શરણસ્ય ચ. વિક્રમો ભૂર્ભુવઃ સ્વસ્ય ક્ષેમસ્ય શરણસ્ય ચ. સર્વકામ વરસ્યાપી હરેશ્ચરણ આસ્પદમ. સર્વકામવરસ્યાપી હરેશરણાસ્પદમ. વિક્રમો ભૂર્ભુવઃ સ્વસ્ય ક્ષેમસ્ય શરણસ્ય ચ.
विक्रमो भूर्भुवस्वस्य क्षेमस्य शरणस्य सर्वकामवरस्यापि हरेशरणास्पदम् विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरण आस्पदम् सर्वकामवरस्यापि हरेशरणास्पदम् विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेशरण आस्पदम् सर्वकामवरस्यापि हरेशरणास्पदम् विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेशरणास्पदम् सर्वकामवरस्यापि हरेशरणास्पदम् विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामः वारस्यापि हरेश्चरण आस्पदम् Any Mataji is left? Mataji is left out. हरे हरे कृष्ण प्रभु जी Hare Krishna. Go ahead, Mataji. भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामस्यापि हरिश्चरणास्पदम् सर्वकामवरस्यापि हरेशरणास्पदम् Okay, Prabhuji. विक्रमो स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि शरण आस्पदम् सर्वकामवरस्यापि हरेशरणास्पदम्
विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरण आस्पदम् सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरण आस्पदम् सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् विक्रमो भूर्भुवः स्वश्च क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरण आस्पदम् सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च विक्रमो भूर्भुवः स्वस्य क्षेमस्य शरणस्य च सर्वकामवरस्यापि हरेश्चरण आस्पदम् सर्वकामवरस्यापि हरेश्चरणास्पदम् Any Prabhuji is left out? I'm sorry, I was muted. Hare Krishna. કોઈ રહી ગયું છે? Good. Sorry. વિક્રમઃ આગળના પગલા. ભૂહુ ભુવઃ અધોલોક તથા ઉર્ધ્વલોકના. સ્વઃ તથા સ્વર્ગના. ચ પણ ક્ષેમસ્ય જે છે તેની સુરક્ષાના. શરણસ્ય નિર્ભયતાના. ચ પણ સર્વકામ
જેની જરૂર રહે છે તે બધું સર્વ કામ જેની જરૂર રહે છે તે બધું તે બધું વર્ષય બધા વરદાનોના બધા વરદાનોના અપી બરાબર અપી બરાબર હરેહ ભગવાનના ભગવાનના ચરણ ચરણ આસ્પદમ આશ્રય સ્થાન આસ્પદમ अनुवाद अनुवाद बाय श्रीला प्रभुपाद की जय ભગવાનના આગળના પગલા ઉર્ધ્વલોક અધોલોક તથા સ્વર્ગલોકના તેમજ આપણે જે જોઈએ તે સર્વ માટેના આશ્રય સ્થાન છે. તેમના ચરણ કમળ સર્વ પ્રકારના ભયથી રક્ષણ કરે છે. ભાવાર્થ શ્રી શરદભાઈ વ્યાસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ગો હેડ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રી શીલા પ્રભુપાદજીની જય. સર્વ પ્રકારના ભયમાંથી સંપૂર્ણ રક્ષણ માટે તેમજ આપણી બધી જીવન જરૂરી વસ્તુઓ માટે આ લોકમાં જ નહીં પરંતુ ઉર્ધ્વલોક અધોલોક તથા સ્વર્ગલોકમાં પણ આપણે ભગવાનના ચરણ કમળનો આશ્રય લેવો જોઈએ. ભગવાનના ચરણ કમળમાંથી આ અનન્ય શરણાગતિ શુદ્ધ ભક્તિ કહેવાય છે અને આ શ્લોકમાં એ વિશે સીધો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બાબતમાં કોઈએ કોઈ પણ પ્રકારની શંકા રાખવી જોઈએ નહીં અને ન તો તેણે અન્ય દેવોની મદદ મેળવવાની વૃત્તિ રાખવી ઘટે, કારણ કે બધા જ દેવો કેવળ ભગવાનને જ આધીન છે. ભગવાન સિવાય દરેક વ્યક્તિ ભગવત કૃપા પર આધીન છે. સર્વવ્યાપી પરમાત્મા સુદ્ધા ભગવાનના સર્વોપરી સ્વરૂપ ઉપર આધારિત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શરદ વ્યાસ પ્રભુજી. ખૂબ જ સુંદર રીતે આપે વાંચ્યું. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ આપણને એક વસ્તુ મનમાં બરાબર ઠસાવી છે કે આપણે જે પણ ખોટું જાણી રહ્યા છે, સમજી રહ્યા છે, તેનું કારણ આપણી અવિદ્યા છે. આપણી પાસે કૃષ્ણની કથાનું પૂરું જ્ઞાન કે કૃષ્ણના સાયન્સનું પૂરું જ્ઞાન ન હોવાથી આપણે બધું ભળતું સમજી અને ભળતો ધર્મ પાડીએ છીએ. અને તેથી જ આ શ્લોકમાં વર્ણન કરી અને પ્રભુના ચરણ કમળમાં આશ્રય મેળવવો તે સૌથી શુદ્ધ ભક્તિ ગણાવી અને એક ઉત્તમ ઉદાહરણ અહીં આપી રહ્યા છે. સામાન્ય રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 મેજર શક્તિઓ ધરાવે છે, જેને આપણે ઇંગ્લિશમાં એનર્જી કે પોટેન્સી પણ કહીએ છીએ. બાહ્ય રંગ શક્તિ, જેને એક્સટર્નલ એનર્જી કહીએ. તટસ્થ શક્તિ, જેને માર્જિનલ એનર્જી કહીએ, કે પછી અંતરંગ શક્તિ કે જેને આપણે ઇન્ટરનલ એનર્જી કહીએ. આ ત્રણેય શક્તિઓ પ્રભુ લોર્ડ કૃષ્ણની છે અને ત્રણેય શક્તિઓ વિવિધ સ્વરૂપે આ યુનિવર્સમાં મેનિફેસ્ટ થાય છે.
આ ભૌતિક જગતમાં અને આધ્યાત્મિક જગતમાં એનું મેનિફેસ્ટેશન હોય છે. બાહ્ય રંગ શક્તિ કે એક્સટર્નલ એનર્જી તે આ કોસ્મિક મેનિફેસ્ટેશન જેને આપણે કહીએ છીએ, જેને આપણે ભૌતિક જગત તરીકે વર્ણવીએ છીએ, આપણી સામે જે છે તે પ્રકૃતિ અને પ્રધાન આ ત્રણેય વસ્તુઓ મળી અને એની એક્સટર્નલ એનર્જી પ્રભુની બને છે. આ બાહ્ય રંગ શક્તિ કે એક્સટર્નલ એનર્જી અલ્ટિમેટલી માયાને સ્થાન આપે છે અને એ માયા આપણને અહીં આગળ આ જગતમાં જકડી રાખે છે, જેને લઈને આપણે એક બદ્ધ આત્મા કે કન્ડિશન સોલ બનીએ છીએ. પ્રકૃતિ અને પ્રધાન વચ્ચેના ડિફરન્સમાં જોઈએ તો પ્રકૃતિ એવું કહી શકાય કે એક યંગ ગર્લ છે અને પ્રધાન એ પ્રેગ્નન્ટ વુમન છે. આપણે પ્રકૃતિ અને પ્રધાન જુદા નથી, પણ જુદી જુદી અવસ્થાના એક પ્રકાર જ છે. માર્જિનલ એનર્જી જેને આપણે કહીએ, તટસ્થ શક્તિ. તટસ્થ શક્તિ એ આપણે બધા જ જીવો છીએ, જેને આપણે સાદી ભાષામાં લિવિંગ એન્ટિટીઝ કહીએ. આપણે બધા જ જીવો તટસ્થ શક્તિમાં આવીએ. ન તો આપણે બહારની એનર્જીમાં છીએ કે ન અંદરની એનર્જીમાં છીએ, પણ આપણું સ્થાન માર્જિન એટલે બોર્ડર પર છે. આ બોર્ડર પર હોવાને લઈને આપણી પાસે હંમેશા બે ચોઈસ રહે છે. ક્યાં તો આપણે બહારની તરફ જઈએ અને આ ભૌતિક જગતને હંમેશને માટે ભોગવતા રહીએ, અને ક્યાં તો પ્રભુની અંતરંગ શક્તિ એ ઇન્ટરનલ એનર્જી માં જઈએ અને આધ્યાત્મને પામીએ. અને તેથી હવે કહેવું બહુ સહેલું છે કે અંતરંગ શક્તિ કે ઇન્ટરનલ એનર્જી એ સાદી ભાષામાં આધ્યાત્મિક જગત કે સ્પિરિચ્યુઅલ સ્કાય, તમે જે કહો તે છે. આમ આ ત્રણ વિવિધ શક્તિઓથી પ્રભુએ આ સંસાર, આ યુનિવર્સ, આ જગત અને આધ્યાત્મિક જગત ની રચના કરી છે. પ્રભુને આપણે બીજા ત્રણ નામોથી ઓળખીએ છીએ: એબ્સોલ્યુટ ટ્રુથ, સનાતન સત્ય, કોઝ ઓફ ઓલ કોઝિસ, સર્વ કારણોનું કારણ, અને સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, જેને આપણે સાદી ભાષામાં એસપીઓજી કહીએ છીએ. એટલે કે એક પર્સનાલિટી, હું એક પર્સનાલિટી છું, તમે એક પર્સનાલિટી છો. આપણા જેવી જ પર્સનાલિટી વાળા દેહ જેવા, પાલ્પેટ થઈ શકે તેવા, સમજી શકાય તેવા, વર્ણવી શકાય તેવા, જોઈ શકાય તેવા ભગવાન સ્વરૂપને આ ત્રણ જુદા જુદા નામો આપવામાં આવ્યા છે. આમ જોઈએ તો આ જગતમાં રહેલી દરેક વસ્તુ એ પ્રભુની શક્તિ છે. અને તેથી જ શ્રીલા પ્રભુપાદ એક શ્લોકમાં બહુ સરસ વર્ણન કરીને જણાવે છે કે માયા તે પણ પ્રભુની બાહ્ય રંગ શક્તિ છે, અને તેથી માયા ખરાબ છે કે માયાને દોષ આપવો એ ખોટી વસ્તુ છે. આપણે એવું કંઈક શોધીએ કે જે માયાથી વધારે રૂડું લાગે, વધારે સોહામણું લાગે,
અને આપણે તેના તરફ આકર્ષાય અને માયાથી ઓટોમેટિકલી દૂર થઈએ. અને તેના માટે પ્રભુથી વધારે આકર્ષિત કોણ હોઈ શકે? તટસ્થ શક્તિ, માર્જિનલ એનર્જી આપણે સૌ જીવો છીએ. અને આ જીવો ને બે ચોઈસ મળે છે. ક્યાં તો એ અધોગતિ કરે અને ક્યાં તો એ ઉર્ધ્વગતિ કરે. ઉર્ધ્વગતિ કે અધોગતિ બંને આપણા પર સંપૂર્ણપણે ડિપેન્ડ કરતા હોય છે. તે લેખાજોખા પ્રમાણે આપણા કાર્યોનું અલ્ટિમેટ હિસાબ કાઢી અને આપણને ક્યાં તો એ પ્રમોટ કરે, ક્યાં તો એ ડિમોટ કરે. આમ જે પણ કંઈ છે એ આપણું પોતાનું છે. અને કૃષ્ણ ભગવાન દરેક માટે એક સરખો છે. એ કોઈની ફેવર કરતો નથી અને એ કોઈને નુકસાન પહોંચાડતો નથી. અને તેથી જ અગાઉ આપણે જોઈ ગયા તે પ્રમાણે આપણે જ આપણા કર્મોના જવાબદાર વ્યક્તિ છીએ. અને તેથી આ કર્મો સારા ત્યારે જ થઈ શકે કે જ્યારે આપણી ઈચ્છાઓ સારી હોય. આમ it boils down to desire or ઈચ્છા. જો ઈચ્છાઓ સારી હશે તો ચોક્કસ વિચારો સારા આવશે. વિચારો સારા હશે તો આપણા એક્શન સારા હશે. એક્શન સારા હશે તો આપણા કાર્યો સારા હોવાને કારણે લોંગ ટાઈમમાં આપણા પોતાનું એક ચરિત્ર જેવું હશે તે પણ સારું હશે. અને તેથી પ્રભુ આપણું પ્રમોશન કરશે. આ સાયકલ બહુ અગત્યનું છે. અને આ સાયકલ પર હું વારે વારે ધ્યાન દોરું છું. તેનું કારણ એ છે કે સૌથી પહેલા આપણે જો કંઈક કરવાની જરૂર હોય તો આપણા વિચારોને તપાસવાની જરૂર છે. આપણે જાણ્યા અજાણ્યા બેઠા હોઈએ ત્યારે કયા વિચારો કરીએ છીએ તેની પર આપણું આખું ભવિષ્ય લખાયેલું હોય છે. અને તેથી જ શ્રીલા પ્રભુપાદ કહે છે કે જો તમે કૃષ્ણમય થઈ જાઓ તો તમારા વિચારોમાં સતત કૃષ્ણ ભગવાન જ હોય. અને તો કોઈ ભૂલ થવાના સંભવો રહેતા નથી. વિચારોની સાથે સાથે સંગ એવી અસર, એ તો આપણું ગુજરાતીની કહેવત છે, જેવો સંગ તેવી અસર. આ કોનું આપણે એસોસિએશન રાખીએ છીએ તેના પર અલ્ટિમેટલી આપણી ઈચ્છાઓ અને વિચારો બેઝ થાય છે. જો આપણે બદચલન વાળા દારૂડિયાની સાથે બેસીશું તો દારૂના 5 એડવાન્ટેજ એ આપણને ગણાવી આપશે. અને અલ્ટિમેટલી આપણને એમ થશે કે આમાં શું વાત, એક ઘોર પાપ તરફ જઈ રહ્યા છીએ એ વિચારવાને બદલે મન તમને ગમતી આર્ગ્યુમેન્ટ આપી અને તે તરફ દોરી જશે. અને તેથી જ શ્રીલા પ્રભુપાદ બહુ સરસ રીતે વર્ણવે છે કે તમે ખરાબની દોસ્તી ત્યજો, નિષ્કૃવંશની દોસ્તી થી દૂર થાવ અને સારાની દોસ્તી કરો. સારા કરીને ડિવોટીઝની સાથે જો આપણે એસોસિએશન વધારીશું તો ચોક્કસ આપણા વિચારો ઉપર કંટ્રોલ આવશે, લગામ આવશે
તો એની પરથી ઓટોમેટિકલી આપણા કાર્યો અને વર્તનમાં ફેર પડશે. આ પ્રમાણે જો થાય તો ઉર્ધ્વ ગતિ પામવી એ જરાય ડિફિકલ્ટ નથી. કોન્સ્ટિટ્યુશનલી જોઈએ તો આપણે ઉર્ધ્વ ગતિ પામવા માટે જ સર્જાયેલા છીએ અને તે માટે જ આપણો જીવ હંમેશા તૈયાર છે. કારણ કે આત્મા એ સતચિત આનંદ છે અને જ્યારે તેની ઓરિજિનલ પોઝિશન તેને મળે ત્યારે જ તે સંતોષથી, આનંદથી અને સારી રીતે પીસફુલી રહી શકે. આ કોન્સ્ટિટ્યુશનલી પણ આત્મા સારા કામ તરફ જ દોડાશે. જો તમે ધ્યાનથી જોશો તો જ્યારે તમે કંઈક ખરાબ કામ કરતા હશો, તમે કોઈકની ઉપાસન કરતા હશો કે કોઈકનું ચોરી કરતા હશો તો તરત તમારું મન અને દ્રષ્ટિ બંને ચકડ વકડ થઈને ચારે બાજુ જોતા હશે કે કોઈ જોતું તો નથી ને. આમ આપણને, આપણા આત્માને ચોક્કસ ખબર છે કે આપણે ખોટું કરી રહ્યા છીએ, વોર્નિંગ આપે છે, પણ છતાં આપણી ઈચ્છા અને આપણા વર્તન બંને એવા હોવાને કારણે આપણે અલ્ટિમેટલી ખરાબ કામ કરી બેસીએ છીએ. જપ કર્યા પછી હંમેશા વિચારવું 10 મિનિટ માટે કે જપ કરતા કરતા મન કેટલે ઠેકાણે દોડ્યું. તેની પરથી પણ તમને ખ્યાલ આવશે કે તમારું મન કઈ તરફ ઇઝીલી દોડીને જતું. જ્યાં આગળ તે ઇઝીલી દોડીને જતું રહેતું હોય તે જો તમારા હિસાબે સારી વસ્તુ ન હોય તો ત્યાંથી અટકવાનો પ્રયત્ન જેટલો બને એટલો જલ્દી કરશો તો તમે ઓટોમેટિકલી જપ માળામાં પણ શુદ્ધ નામ તરફ બહુ ઝડપથી આવી જશો. બાકી વર્ષો સુધી ટેલિવિઝનના કોઈ શોના વિચાર કરતા કરતા હરે કૃષ્ણ એ જપ એક બાજુ ચાલે છે, મગજ બીજી બાજુ ચાલે છે અને આપણે ટોટલી બેમાં વહેંચાયેલા છીએ તો એ જપ આપણને ક્યાંય નહીં જાય. આમ આ વસ્તુ બહુ જ અગત્યની છે અને તેથી ઘણીવાર રિપીટ થવાના ભય સાથે પણ હું ફરીથી કહેવાનો પ્રયત્ન કરી રહ્યો છું. પ્રભુનો આશ્રય લેવો એ અગેન આપણી એક કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન છે. કારણ કે આપણે પ્રભુના એક પાર્ટ એન્ડ પાર્સલ છીએ. આપણે પ્રભુના જ એક અંશ હોવાને કારણે ભલે આપણે ક્વોલિટેટિવલી ઘણા નાના છીએ પણ ક્વોલિટેટિવલી આપણે અને પ્રભુ વચ્ચે કોઈ ડિફરન્સ નથી. ક્વોન્ટિટેટિવલી ડિફરન્સ બહુ મોટો છે અને પ્રભુપાદ એક્ઝામ્પલ સ્પાર્ક અને ફાયર, એક નાનકડો તણખો જે ઘણું જ ઓછું અજવાળું આપી શકે, કદાચ બીજું ફાયર ન કરી શકે અને કદાચ કોઈ પણ હીટ આપી ન શકે, જ્યારે મોટું ફાયર કે અગ્નિ આપણને ખૂબ જ અજવાળું, ખૂબ જ હીટ અને રિયલ ફાયર કરી શકે. પ્રભુ એ મોટો ફાયર છે જ્યારે આપણે એક નાનકડા સ્પાર્ક કે તણખો છીએ. પણ કોન્સ્ટિટ્યુશનલી આપણે પણ એ જ વિચારીએ કે વી આર પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધ લોર્ડ. જો આપણે પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધ લોર્ડ હોઈએ તો તેની તરફ આકર્ષાવું
એ એક બહુ સહજ વસ્તુ હોવી જોઈએ. માયા બહુ પ્રખર અને બળવાન હોવાને કારણે આ સહજ વસ્તુને પણ એટલી ડિફિકલ્ટ બનાવી દે છે કે જાણે એને માટે આપણે સ્પેશિયલી પ્રયત્ન કરવો જોઈએ તેવું લાગે. આમ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે પ્રભુનો આશ્રય લેવો એ આપણી કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન છે. અને આપણે જ્યારે એ પોઝિશનમાં આવીએ ત્યારે શરણાગતિ પ્રભુની તેના ચરણોમાં સ્વીકારીએ છીએ. અને તે ખરેખર એક શુદ્ધ ભક્તિ તરીકે ગણાવી શકાય. જો તમે કૃષ્ણ ભગવાનના આશ્રયમાં તેના પદ કમળોમાં તમારી જાતને પૂરેપૂરી સોંપી દો અને તેને વિશે તમને એક પણ વિચાર ન આવે, ન તો તેના ખાવા પીવા માટે, ન તો તેની સિક્યોરિટી માટે, ન તો તેના આગળના જીવવા માટે, તો એ તમારી શરણાગતિ ખરેખરી કહેવાય. આવી શરણાગતિ પછી એના વિશે તમારા મનમાં કોઈ પણ વિચાર બિલકુલ આવવો ન જોઈએ કે આનું શું થશે ને તેનું શું નહીં થાય. જ્યારે એવી પરિસ્થિતિ પેદા થાય ત્યારે એ શરણાગતિ એ શુદ્ધ ભક્તિ છે અને તે આપણને પ્રભુની અનંત સેવા તરફ લઈ જાય છે. શ્રીલા પ્રભુપાદ વચ્ચે અહીંયા વર્ણવી રહ્યા છે કે દેવો પાસે, દેવતાઓ પાસે કઈ પણ અપેક્ષા રાખવામાંથી દૂર રહેવું વધારે સારું. લોજિકલી આપણે જોઈએ તો દેવતાઓ અને દેવો આપણાથી તો ઘણા ઊંચા અને ઘણા વધારે સારા અને વ્યવસ્થિત છે, પરંતુ તેઓ પ્રભુ કૃષ્ણના એક ઓફિસર તરીકે કામ કરે છે. દરેક દેવતાઓ જુદા જુદા ફિલ્ડમાં કામ કરે છે. તેમની પાસે જુદો જુદો પોર્ટફોલિયો છે અને આ બધા જ પોર્ટફોલિયા એ અલ્ટિમેટલી આ ભૌતિક જગત માટેના જ છે. તેથી તમારે ધન જોઈએ છે તો આ દેવને પૂજો, પુત્ર જોઈએ છે તો બીજા દેવને પૂજો, કીર્તિ જોઈએ છે તો ત્રીજા દેવને પૂજો, અને એ રીતે તમે એક પછી એક દેવને પૂજા કરી અને તેમની પાસેથી તેમના આશીર્વાદ લઈ શકો. પરંતુ એટલું યાદ રાખજો કે એ દેવ જે તમને આશીર્વાદ આપશે એ પણ ઇન્ડિપેન્ડન્ટ નહીં હોય. તેઓ પ્રભુને આધીન છે અને તેથી પ્રભુને પૂછ્યા વગર તેઓ તમને કંઈ પણ આપી શકે તેમ નથી. જ્યારે આપણને આ વસ્તુનો ખ્યાલ આવે કે આ બધા નાના ઓફિસરો છે અને એમની આ પાછળ લગની લગાવી અને સમય મેળવવા કરતા સૌથી મોટા, જેને આપણે વર્ણવ્યું તેમ એબ્સોલ્યુટ ટ્રુથ કે પછી કારણોનું કારણ કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ લોર્ડ કૃષ્ણ, એને જ આપણે જો બનાવવાની શરૂઆત કરીએ તો આ બધા તો આપોઆપ માની જવાના છે. એમને જુદા બનાવવાની કોઈ જરૂર નથી. અને અલ્ટિમેટલી જ્યારે પ્રભુની ભક્તિમાં આપણે સંપૂર્ણ રીતે જોડાઈશું ત્યારે આ ભૌતિક જગત અને ભૌતિક જગતમાં રહેલી ભૌતિક વસ્તુઓ વિશે વૈરાગ્ય આપણા મગજમાં સોલિડ થઈ ગયો હશે અને તેથી તે વસ્તુઓ હોય કે ન હોય, મળે કે ન મળે, તમને કોઈ જ ડિફરન્સ જણાશે નહીં.
શ્રીલા પ્રભુપાદ તેથી જ જણાવે છે કે શ્વાસ, શરણાગતિ અને શુદ્ધ ભક્તિ એ તમે ભગવાન માટે જ રાખો અને ભગવાન માટે જ કરો. આપ સૌ જાણો છો કે ભગવાન 3 સ્વરૂપે આપણી સમક્ષ આવતા હોય છે અને જુદા જુદા સ્વરૂપે લોકોને જુદા જુદા રિયલાઇઝેશન થતા હોય છે. પહેલું સ્વરૂપ તે બ્રહ્મન સ્વરૂપ, જે એકચ્યુઅલી એક તેજ પુંજ જેવું હોય છે અને આ તેજ પુંજ એ effulgence of the bodily light of Lord Krishna કહેવાય. તે પોતે ભગવાન નથી, પણ ભગવાનમાંથી ઉત્પન્ન થતા તેજથી આપણી આંખો એટલી અંજાઈ જાય છે કે એની પાછળ રહેલી ભગવાનની મૂર્તિ કે ભગવાન આપણને દેખાતા નથી. એટલે સૌથી પહેલું રિયલાઇઝેશન ને બ્રહ્મન રિયલાઇઝેશન કહીએ છીએ, જે સામાન્ય રીતે કર્મીઓ, યોગીઓ વગેરે ને મળતું હોય છે, જેઓ તત્વચિંતક હોય છે, જ્ઞાની હોય છે, ખાસ કરીને જ્ઞાનીઓને. બીજું રિયલાઇઝેશન એ તમારા હૃદયમાં રહેલા પરમાત્મા. પરમાત્માનું રિયલાઇઝેશન એ યોગીઓને ખાસ કરીને થતું હોય છે, કારણ કે તેઓ આખા શરીરને ડિસિપ્લિનમાં લાવી અને પ્રભુને શરણે જતા હોય છે. પણ આ બ્રહ્મન અને પરમાત્મા રિયલાઇઝેશન બંને એ અલ્ટિમેટલી પ્રભુ પાસેથી પરમિશન લઈને જ કામ કરવું પડે છે, કારણ કે અલ્ટિમેટ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ પ્રભુ પોતે પોતાની પર્સનાલિટી સાથે વર્ણવી શકાય, સમજી શકાય, જોઈ શકાય તેવી રીતે પ્રભુ તરીકે અસ્તિત્વ ધરાવે છે અને તેથી અલ્ટિમેટલી પરમાત્માએ પણ પ્રભુને આધીન, ભગવાનને આધીન રહેવું પડે છે. નાનકડો એવો આ ભાવાર્થ ખૂબ જ સુંદર રીતે શ્રીલા પ્રભુપાદે લખ્યો છે અને લગભગ બધું જ એમાં છણાવટ કરી અને શરૂઆતથી માંડીને છેક શુદ્ધ ભક્તિ કે અનન્ય શરણાગતિ વિશે સુંદર રીતે હળવા શબ્દોમાં વર્ણવી અને આપણને જ્ઞાનથી સબર કરી દે છે. શ્રીલા પ્રભુપાદની આ વર્ણવવાની રીત અને તેમના ભાવાર્થ એટલે જ આપણે રિપીટેડલી વાંચવા જોઈએ, કારણ કે જ્યારે એ ભાવાર્થ વાંચીએ ત્યારે આપણે ખાલી ભાગવત કે ભગવદ્ ગીતા એટલું જ નથી વાંચતા, પણ પ્રભુએ મોકલેલા બધા જ શાસ્ત્રોના નિચોડમાંથી જ્યાં જ્યાં જેની રેફરન્સની જરૂર પડી તે સાથે વ્યવસ્થિત રીતે સમજણપૂર્વક ગોઠવીને ધીરે ધીરે આપણા અજ્ઞાનને દૂર કરી અને આપણને એક વ્યવસ્થિત સાયન્સ ઓફ કૃષ્ણ કે કૃષ્ણ કથાની ખબર પડે તે રીતે લખેલા છે. અને આ શ્રીલા પ્રભુપાદનો આપણી પરનો બહુ જ મોટો ઉપકાર છે અને તેથી આપણા બધામાં એક ભાવના, કૃતાર્થની ભાવના કે ફિલિંગ ઓફ ગ્રેટિટ્યુડ ટુવર્ડ્સ શ્રીલા પ્રભુપાદ હંમેશા રહેવી જોઈએ, કે આ ભાવાર્થ વગર
આ જ બધી ચોપડીઓ આપણને કઈ જ સમજાવી ન શકી હોત અને એ સમજણ વગરના તમે ખાલી શ્લોકો ગોખીને કે ખાલી ટ્રાન્સલેશનો વાંચીને બહુ જ ઓછું સમજી શકો છો. હવે તો તમને બધાને ઘણો અનુભવ હશે જ કે ઘણી વાર ચેપ્ટર જલ્દી પૂરું કરવા માટે આપણે ખાલી ટ્રાન્સલેશન વાંચી જઈએ છીએ, પણ એમાં જેટલી ખબર પડે છે તે 10% જેટલી જ હોય છે. જ્યારે ભાવાર્થ વાંચો ત્યારે એનો રેફરન્સ ટુ કોન્ટેક્સ, એનો ખરેખરો અર્થ અને એનું ખરેખરી જ્યાં જગ્યાએ સમજવાનું છે તે ખૂબ જ સુંદર રીતે આપણને ખ્યાલ આવે છે અને તેથી હું તો કહું છું કે 90% જેટલી બાકીની ખબર તે ભાવાર્થમાંથી જ આપણને મળે છે. Any question, any queries, any addition, any comments? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે કે એમ કહી શકાય કે આપણે ગમે તે દેવી દેવતાને પૂજતા હોઈએ, બરાબર છે? હાજી. એમાં કોઈ બાદ નથી, પરંતુ એ દેવી દેવતા પછી ભગવાનને પૂછી જુએ કે આના કર્મો કેવા છે, બરાબર? એટલે કર્મ પ્રમાણે ભગવાન એ જે દેવી પર્ટિક્યુલર દેવી દેવતાઓને ઇન્ફોર્મ કરે કે ભાઈ આના તો કર્મ એટલા બધા સારા નથી, તો પછી ઈચ્છિત ફળ આપવું જોઈએ કે નહીં, એ ભગવાનને પૂછીને જે પર્ટિક્યુલર દેવી દેવતા છે એને એનું ફળ આપે, એવું કહી શકાય ને પ્રભુજી? ચોક્કસ ચોક્કસ, તમે જે સમજ્યા છો શરદભાઈ, બિલકુલ સાચી વાત છે અને એ જ પ્રમાણે હોય છે. હરે કૃષ્ણ. કારણ કે દેવતાઓને એ વખતે ફક્ત તેની થઈ રહેલી સ્તુતિ જ દેખાતી હોય છે અને નેચરલી આપણે માણસ જાત બી ખાસી સરસ વ્યવસ્થિત લુચ્છી છે કે જ્યારે બતાવવું હોય ત્યારે તો ઘણું સોનું બતાવીએ, ઘણા સપના બતાવીએ, સ્તુતિ પણ એવી સરસ કરીએ, પણ જો આપણા કર્મો સારા ન હોય તો એ હાયર ઓથોરિટીને તો આપણું આખું પિક્ચર ખબર છે. એટલે પેલા દેવતા એમની આપણી એપ્લિકેશન ફોરવર્ડ કરે, બે એપ્લિકેશન ઉપર જઈને જો કર્મો સારા ન હોય તો પ્રેમથી રિજેક્ટ થઈને પાછી આવી જાય. સંસ્કૃતમાં પણ પ્રભુજી એટલું સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ. હાજી, બિલકુલ બિલકુલ. થેન્ક યુ વેરી મચ શરદ વ્યાસ સાહેબ. થેન્ક યુ પ્રભુજી. If there are no further questions, જો બીજા કોઈ સવાલો ન હોય તો અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. વિનીતા માતાજીએ સુદામા સેવા કરેલી છે. વ્રજરાની વિનીતા. વન્ડરફુલ. તો આપણે દર વખતે જેમ આપ બોલાવો અમે બધા બોલીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. Thank you very much for attending the class. આપ સૌને સરસ કૃષ્ણ કોન્શિયસ ડે આજે હોય એવી અમે અભ્યર્થના કરીએ. કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय. लीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे
હરે રામ, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.